સમંથા નાગા ચૈતન્યના છૂટાછેડા પર નિવેદન આપનાર મંત્રીએ વિવાદાસ્પદ નિવેદન પરત ખેંચ્યું। આ દિવસોમાં સાઉથની ટોપ અભિનેત્રીઓમાંની એક સમંથા રુદ્રપ્રભુ અને તેના ભૂતપૂર્વ પતિ નાગા ચૈતન્ય તેમના ભૂતકાળના અંગત જીવનને લઈને ચર્ચામાં છે। તેલંગાણાના વન મંત્રી કોંડા સુરેખાએ તાજેતરમાં નાગા ચૈતન્ય અને સમંથા રુદ્રપ્રભુને લઈને એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું, જેને લઈને હવે વિવાદ વધતો જણાઈ રહ્યો છે। કોંડા સુરેખાએ નાગા ચૈતન્ય અને સમંથા રુદ્રપ્રભુના છૂટાછેડા માટે કેટી રામારાવને જવાબદાર ઠેરવ્યા હતા। હવે નાગા ચૈતન્યના પિતા અને અભિનેતા નાગાર્જુન અક્કિનેનીએ કોંડા સુરેખાના આ નિવેદન પર પ્રતિક્રિયા આપી છે। આ મામલો એટલો વધી ગયો કે આખરે અન્ય સ્ટાર્સે પણ પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો અને મંત્રીએ પણ પોતાનું નિવેદન પાછું ખેંચવું પડ્યું। કેન્દ્રીય મંત્રી કોંડા સુરેખાએ સમંથા અને નાગાના છૂટાછેડા પર પોતાનું નિવેદન પાછું ખેંચ્યું છે। મંત્રીનું કહેવું છે કે મેં જે કહ્યું તેનો અર્થ એ ન હતો। મારો ઈરાદો સમંથાને દુઃખ પહોંચાડવાનો નહોતો। મેં માત્ર મહિલાઓના અપમાન અંગે સવાલો ઉઠાવ્યા હતા। પીઢ અભિનેતા નાગાર્જુને આ અંગે ટ્વિટર પર એક ટ્વીટ કરી શેર કર્યું કે હું માનનીય મંત્રી શ્રીમતી કોંડા સુરેખાની ટિપ્પણીની સખત નિંદા કરું છું। તમારા વિરોધીઓની ટીકા કરવા માટે રાજકારણથી દૂર રહેતા ફિલ્મ સ્ટાર્સના જીવનનો ઉપયોગ કરશો નહીં। લોકોની પ્રાઇવસીની રિસ્પેક્ટ કરો। એક જવાબદાર હોદ્દા પર બેઠેલી મહિલા તરીકે અમારા પરિવાર સામે તમારી ટિપ્પણીઓ અને આક્ષેપો સંપૂર્ણપણે બિનજરૂરી અને ખોટા છે। હું તમને વિનંતી કરું છું કે તમે તરત જ તમારા નિવેદનને પાછું લઈ લો। આ આખી ઘટનામાં કોંડાએ સમંથા અને નાગાના છૂટાછેડા પર નિવેદન આપતાની સાથે જ મામલો ગરમાવા લાગ્યો હતો। કેટીઆર પણ આ મામલે પોતાનું મૌન તોડતા મંત્રીને લીગલ નોટિસ મોકલી છે। કેટીઆર તરફથી નોટિસ મળ્યાના થોડા કલાકો બાદ કોંડાએ પોતાનું નિવેદન પાછું ખેંચી લીધું હતું। આ મામલે કેટીઆરે માંગ કરી હતી કે કોંડાએ તેમનું નિવેદન પાછું ખેંચવું જોઈએ અને 24 કલાકની અંદર જાહેરમાં માફી માંગવી જોઈએ। જો આમ નહીં થાય તો તેઓ કાનૂની કાર્યવાહી કરશે અને માનહાનિનો કેસ દાખલ કરશે। સમંથા અને નાગા ચૈતન્યએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી હતી। તેમજ સાઉથ સુપરસ્ટાર જુનિયર NTR પણ આના પર ગુસ્સો વ્યક્ત કરતા જોવા મળ્યા હતા। જો કે હવે મંત્રીએ પોતાનું નિવેદન પાછું ખેંચી લીધું છે। સ્ટાર ન્યૂઝ 7 હંમેશા સચ્ચાઈની સાથે।